नमस्कार विद्यार्थी मित्रों, धोरण 10 विज्ञाननो चैप्टर नंबर 12 एना आ वीडियो में तमारा सौनु स्वागत छे। मित्रों, आजना लेक्चर शुरू करिए एनी पहला तमने पाछळना लेक्चरना जे अगत्यना शब्दों छे ए हूँ तमने कही दऊं। तमे एक नानकड़ो चिट्ठी लो के पेज लो एवं कंईक लई अने आ जे ऊपरनू वस्तुओ छे विद्युत भारनो जत्थो बराबर क्यू, विद्युत प्रवाह बराबर आई, आई बराबर क्यूना छेद में टी और विद्युत प्रवाह एक्यम एम्पियर ए अटलू लखी नाखो बराबर। एवं शू है कि जे विद्युत भार ने प्रवाहित करे छे। अत्यार सुधी आपणे वातो करता था कि विद्युत प्रवाह वहे एटले विद्युत भार वहे एटले विद्युत प्रवाह उत्पन्न थाय, विद्युत भार वहे एटले विद्युत प्रवाह उत्पन्न थाय, विद्युत भार वहे एटले विद्युत प्रवाह उत्पन्न थाय। पण मारा भाई, विद्युत भार ने वहेवानी जरूर शा माटे पड़ी? एवं ते शू कोई घटना बनी के विद्युत भार ने वहेवू पड़े? बराबर, हूँ तमने एम पूछू छू कि पाणी शू काम वहे छे? तमे कहशो कि ढाड़ छे एटला माटे। तो एक कारण थयुं ने कि पाणी ने ढाड़ होय एटला माटे वहेवू छे। बराबर, तो विद्युत भार शा माटे वहे छे? तो एनो जवाब, कोई तांबाना तारमां विद्युत भारो जाते गति नथी करता। जेवी रीते आदर्श समक्षितिज नळीमां पाणी प्रवाहित नथी थतुं, एटले सीधी राखेली नळीमां पाणी कोई दी वहीने जतुं नथी। जो नळीना एक छेड़ाने ऊंची सपाटी पर राखेल टाकी साथे जोड़वामां आवे तो ते नदे तो ते नळीना बे छेड़ा वच्चे दबाण सर्जाय छे। सांभळजो, ऊपर टाकी राखी छे, टाकी फूल भरेली छे, तो नळीनो एक छेड़ो टाकीमां ने बीजो छेड़ो नीचे राखीए, बराबर, तो पाणी छे ऊपरथी नीचे आवे छे। केम के ऊपर दबाण वधु छे, प्लसमां गुरुत्वाकर्षण बळ पण नीचेनी तरफ आवे छे, जेथी नळीना मुक्त छेड़ामांथी पाणी बहार वहे छे। कोई वाहक तारमां विद्युत भारोना प्रवाह माटे गुरुत्वाकर्षणनी भूमिका नथी। तो भाई, तमे कोई वायरनो टुकड़ो लईने ऊपरथी नीचे राखो तो एम न समजता विद्युत भार वहेशे। केम के विद्युत भारना वहन माटे गुरुत्वाकर्षण बळनी कोई ज इफेक्ट असर होती नथी। आगळ, इलेक्ट्रॉन त्यारे ज गति करे ज्यारे वाहकमां विद्युत दबाणनो तफावत होय, जेने विद्युत स्थितिमानो तफावत कहे छे। ओके, विद्युत स्थितिमानो तफावत होय ने त्यारे ज विद्युत प्रवाह छे ई वथाय, एटले के विद्युत भार गति करे। अने विद्युत स्थितिमानो बीजुं नाम शुं छे? विद्युत दबाणनो तफावत। बराबर, आगळ, विद्युत स्थितिमानो तफावत ए एक के करता वधु विद्युत कोषोनी बनेली बेटरीओमांथी मेळवी शकाय छे। कोषनी अंदर थती रासायणिक प्रक्रिया कोषना बे छेड़ा वच्चे विद्युत स्थितिमानो तफावत उत्पन्न करे छे। ओके, विद्युत स्थितिमानो तफावत उत्पन्न कोण करे? कोषनी अंदर थती रासायणिक प्रक्रिया। आवुं त्यारे पण थाय छे ज्यारे कोषमांथी कोई विद्युत प्रवाह लेवामां आवे नहीं। જ્યારે કોષને વાહક પરિપથના ઘટક સાથે જોડવામાં આવે ત્યારે, જ્યારે કોષને વાહક પરિપથના ઘટક સાથે જોડવામાં આવે ત્યારે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત વાહકના વિદ્યુત ભારોને ગતિમાં લાવવા માટે અને વિદ્યુત પ્રવાહ ઉત્પન્ન કરવા માટે થાય છે। કોઈ વિદ્યુત પરિપથમાં વિદ્યુત પ્રવાહ જાળવી રાખવા માટે કોષની અંદર રહેલી રાસાયણિક ઉર્જા વપરાય છે। મિત્રો, વિદ્યુત પ્રવાહ વહેવડાવો હોય તો કોષની અંદરની જે રાસાયણિક પ્રક્રિયા છે તે કામ આવે છે। કોઈ વિદ્યુત પ્રવાહ ધારિત વિદ્યુત પરિપથના કોઈ બે બિંદુ વચ્ચે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત કાર્ય દ્વારા વ્યાખ્યાયિત થાય છે કે એકમ ધન વિદ્યુત ભારને એક બિંદુથી બીજા બિંદુ સુધી લઈ જવા કરવું પડે। તો આ હતી વિદ્યુત સ્થિતિમાનની વ્યાખ્યા। કોઈ વિદ્યુત પ્રવાહ ધારિત
विद्युत परिपथना कोई बे बिंदु वच्चे विद्युत स्थितिमानों तफावत कार्य द्वारा व्याख्यायित थाय छे जे एकम धन विद्युत भार एक बिंदु थी बीजा बिंदु सुधी लई जवा करवू पड़े। बे बिंदु वच्चेनो विद्युत स्थितिमानों तफावत हवे साहेब आ बे बिंदुओ शू काम आप्या? तो के भाई तफावत मेळवो होय तो हमेशा बे बिंदुओ ज उपयोगी छे। एटला माटे तो वी बराबर करेलू कार्य डबल्यू छेदमा विद्युत भार क्यू। समझाणो? बे बिंदुओ वच्चेनो विद्युत स्थितिमानो तफावत वी बराबर करेलू कार्य डबल्यू छेदमा विद्युत भार क्यू। तो वी बराबर डबल्यू ना छेदमा क्यू। तो आ सूत्र तमे जे पेज के नानू एवू बनाव्यू छे एमा लखी लियो वी बराबर डबल्यू ना छेदमा क्यू। वी एटले विद्युत स्थितिमानो तफावत, डबल्यू एटले कार्य अने क्यू एटले विद्युत भार। विद्युत स्थितिमानो तफावतनो एकम वोल्ट छे जे वो इटालीना वैज्ञानिक एलेक्झांडर वोल्टनी यादमां राखवामां आव्युं। तो विद्युत स्थितिमानो तफावत वोल्ट वी ए पण तमे नोट डाउन करी लो। आगळ विद्युत प्रवाहधारित वाहकमां जो एक कूलम विद्युत भारने एक बिंदु थी बीजा बिंदु सुधी लई जवा माटे करवू पड़तु कार्य एक जूल होय तो ते बिंदुओ वच्चे विद्युत स्थितिमानो तफावत एक वोल्ट कहेवाय छे। तो एक वोल्ट बराबर एक जूलना छेदमा एक कूलम्ब, बराबर। एटले के एक कूलम विद्युत भार ने आठ छेदना जत्थामांथी लई जवा माटे एक कूलम जेटलू कार्य करवू पड़े तो एने एक विद्युत स्थितिमानो तफावत एक वोल्ट छे तेम कहेवाय, बराबर। आगळ विद्युत स्थितिमानो तफावत वोल्ट मीटर केना वडे वोल्ट मीटर नामना उपकरण थी मापवामां आवे छे। वोल्ट मीटर हमेशा जे बिंदुओ वच्चे विद्युत स्थितिमानो तफावत मापवानो होय तेने समांतर जोड़वामां आवे छे। मित्रों तमे ऊपर आकृतिमां जोयुं हशे के श्रेणीमां जोड़वामां आवे छे एवुं कीधुं हतुं। जुओ तमे શું કીધું હતું? શ્રેણીમાં જોડવામાં આવે છે, ક્યાંક હતું અટલાકમાં ગોતો તો ભાઈ આ રહ્યો જો, શ્રેણીમાં જોડવામાં આવે છે અને આમાં કીધું સમાંતર, તો શ્રેણીમાં કોને જોડવામાં આવે? એ મીટરને શ્રેણીમાં જોડવામાં આવે છે, એ મીટરને, અને સમાંતર જોડવામાં આવે છે વોલ્ટ મીટરને। સમજાઈ ગયું એટલું? હવે નવો કન્સેપ્ટ છે વિદ્યુત પરિપથ રેખાકૃતિ। આપણે જાણીએ છીએ કે વિદ્યુત પરિપથ જેમ આકૃતિમાં દર્શાવેલ એક કોષ એક કળ વિદ્યુત તથા જોડાણમાં લીધેલા તારથી બનેલી હોય છે। પરિપથમાં ઘટકોને પ્રણાલીગત સંકેતો દ્વારા દર્શાવી વિદ્યુત પરિપથ દોરવો સરળ છે। સામાન્ય વ્યવહારમાં વપરાતા વિદ્યુત ઘટકોના પ્રણાલીગત સંકેત દર્શાવેલા છે। તો મિત્રો આ બધા સંકેત આપણા માટે આઈએમપી છે। વિદ્યુત કોષ તો એની સંજ્ઞા આવી છે, એમાં તમે નિશાની ખાસ ધ્યાન રાખજો, મોટું હોય તે પ્લસ, નાનું હોય તે માઇનસ। બીજું છે બેટરી અથવા વિદ્યુત કોષોનું સંયોજન। તો આવી રીતે એકથી વધુ બેટરી હોય, વધુ વિદ્યુત કોષ હોય તો આ રીતે જોડવો, એમાં પણ યાદ રાખવાનું પ્લસ અને માઇનસ। ખાસ યાદ રાખજો પહેલો છેડો મોટો હોય તો બીજો છેડો નાનો જ આવશે, બરાબર। ઘણા વિદ્યાર્થીઓ આવી નાની ભૂલો કરી બેસે છે। પ્લગ અથવા કળ અથવા સ્વિચ, તો આ ખુલ્લી સ્વિચ એટલે કે બંધ, સોરી ખુલ્લી સ્વિચ છે એટલે આમાં વિદ્યુત પ્રવાહ પસાર થશે નહીં, આ નીચેનામાં છે વિદ્યુત પ્રવાહ પસાર થશે। પછી તારનું જોડાણ દર્શાવવું હોય તો આ રીતે એક નિશાની મૂકી દેવાની અને જોડ્યા વગર એકબીજા પરથી પસાર થતો તાર હોય તો એને આ રીતે દર્શાવવાનો। વિદ્યુત બલ્બને આ બેમાંથી ગમે તે રીતે દર્શાવો ચાલે તમે, પછી આર અવરોધ ધરાવતો અવરોધ હોય તો એને આ રીતે દોરવાનો, આવી રીતે કટ ઓફ કરવાનું રહેશે। અને ચલિત એટલે કે જેનો ઓલું અવરોધ છે એ સતત બદલતો, એક આપણી જરૂરિયાત પ્રમાણે બદલી શકીએ, બરાબર, એને રિહોસ્ટેટ, એને આપણે આ રીતે દર્શાવવાનું રહેશે।
याद राखो मित्रों, तमे आनी अंदर मानी लो के तमे अवरोध राखो छे 100 ओहम नो, तो आमा 100 ओहम फिक्स रहेशे, पण आनी अंदर तमे 50 ओहमे राखी शको, 100 ओहमे सेट करी शको, 150 ओहमे सेट करी शको, एटले ए रीते चलित। ए मीटर एटले एनी ऊपर मींडू, एमां पण ध्यान राखजो प्लस माइनस करता भूलवानुं नथी, અને વોલ્ટ મીટરમાં ધ્યાન રાખજો એમાં પણ પ્લસ માઇનસ કરતાં ભૂલવાનું નથી, બરાબર। તો હવે આપણે ભણવાનું છે ઓહમનો નિયમ, પણ તેની પહેલાં તમે ફરી એક વખત જે અગત્યના સૂત્રો છે એ તમે જરાક જોઈ લો। આ સૂત્ર છે એ તમે વાંચી લો, કંઠસ્થ કરી લો, માત્ર હું તમને એક મિનિટ આપું છું, બરાબર। મિત્રો, આશા રાખું છું કે તમને આટલું સૂત્ર કંઠસ્થ થઈ ગયું હશે, બરાબર। તો હવે આ જે આકૃતિઓ છે, મીન્સ કે બધા પરિપથની જે સંજ્ઞાઓ છે, એ સંજ્ઞાઓ તમે જરાક બે બે કે ત્રણ ત્રણ વખત તમારી રફબુકમાં દોરી લો। માત્ર 1 થી 1.5 મિનિટનો જ સમય આપું છું આના માટે, પણ ઓકે મિત્રો, હવે તમને આટલી વસ્તુઓ કંઠસ્થ થઈ ગઈ હશે। તો હવે આપણે એક અગત્યનો કન્સેપ્ટ આવીએ, જેનું નામ છે ઓહમનો નિયમ। આ પ્રવૃત્તિમાં તમે દરેક કિસ્સામાં વી વિરુદ્ધ આઈનું મૂલ્ય લગભગ સમાન મળશે। વી વિરુદ્ધ આઈ એટલે કે વી અને આઈનો ભાગાકાર, બરાબર, એ હંમેશા સમાન જ મળશે। પણ શરત એટલી કે એમાં આર અવરોધ એક જ રાખવો જોઈએ, જો 50 ઓહમ હોય તો તે છેડ સુધી 50 ઓહમ જ રાખવાનો, બરાબર। તેથી વી વિરુદ્ધ આઈનો અને વિરુદ્ધ શબ્દ વપરાય, વી વિરુદ્ધ આઈનો આલેખ ઉગમ બિંદુમાંથી પસાર થતી સુરેખ જ હશે, જે આકૃતિ 12.3માં દર્શાવેલ છે। આમ વી વિરુદ્ધ આઈ એ અચળ ગુણોત્તર છે। તો મિત્રો, આ વસ્તુ તમારે યાદ રાખવાની કે વી વિરુદ્ધ આઈ અચળ ગુણોત્તર છે। આ વી છે અને આ છે એ, એટલે કે વિદ્યુત પ્રવાહ, પણ એમાં એનો એકમ તો આઈ છે ને। ઓકે, હવે જ્યારે નિશ્ચિત અવરોધ હોય ત્યારે, જ્યારે નિશ્ચિત અવરોધ હોય ત્યારે તમે 0.1 જેટલો, તમે જ્યારે 0.1 જેટલો વિદ્યુત પ્રવાહ પસાર કરાવો ને, ત્યારે એમાં કોઈ એક નિશ્ચિત જેટલો વોલ્ટ પેદા થાય છે,
તમે આવી રીતે 0.4 જેટલો વિદ્યુત પ્રવાહ પસાર કરાવો તો એમાં પણ એક નિશ્ચિત થાય છે. મીન્સ કે આ આંકડાનું અને આ આંકડાનો ભાગાકાર છે એ તમામ જગ્યાએ તમને સમાન જ મળશે. બરાબર, 1827માં જર્મન ભૌતિકશાસ્ત્રી જ્યોર્જ સિમોન ઓહમે ધાતુના તારમાંથી પસાર થતા વિદ્યુત પ્રવાહ I અને તેના બે છેડા વચ્ચેના વિદ્યુત સ્થિતિમાનના તફાવત વચ્ચેનો સંબંધ શોધ્યો. તેણે કહ્યું કે અચળ તાપમાને વાહકમાંથી પસાર થતો વિદ્યુત પ્રવાહ તે વાહકના બે છેડા વચ્ચે લાગુ પાડેલા વિદ્યુત સ્થિતિમાનના તફાવત વિના સમપ્રમાણમાં હોય છે અને આને ઓહમનો નિયમ કહે છે. એટલે કે વી સમચલનમાં છે આઈ. મિત્રો, આ નિશાની છે ચલનની, કેની? ચલનની. કેની નિશાની કીધી? ચલનની નિશાની. ચલન એટલે આ વધે ને તો આઈ વધે. ફરી એક વખત, વી વધે તો આઈ વધે અને જો વી ઘટે તો આઈ ઘટે, એને ચલન કહે છે. સમજાઈ ગયા વાત? એટલે કે વી સમચલનમાં છે આઈ, એટલે કે વીના વિદ્યુત સ્થિતિમાનના વધારા સાથે વિદ્યુત પ્રવાહમાં પણ વધારો થાય છે. અને જો આઈ ભાગાકારમાં આવી જાય ને તો સામેની બાજુ અચળ થઈ જશે. બરાબર, અને એ અચળ એટલે શું? તો કે ઓલો અવરોધ હતો એ આર, એટલે કે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત અને વિદ્યુત પ્રવાહનો એ બંનેનો ગુણોત્તર જે લાગુ પાડેલો અવરોધ હોય એના સમપ્રમાણમાં હોય અથવા એના જેટલો હોય છે. એટલે કે સમીકરણ આપણે બનાવી શકીએ વી બરોબર આઈ આર. સમીકરણમાં આર એ આપેલા તાપમાને ધાતુ માટે અચળાંક છે, તેને અવરોધ કહે છે. બરાબર, જુઓ ઘણી વખત તમને એવું પૂછાય કે અવરોધ, સોરી, કે વિદ્યુત, અરે ઓહમનો નિયમ છે તેને સંજ્ઞા સ્વરૂપે લખો, તો બધા ભાઈબંધ લખે છે કે વી બરોબર આઈ આર, પણ ખરેખર વી બરોબર આઈ આર નથી. શું છે? વી સમચલનમાં આઈ. સમજાઈ ગયું ને? અને ચલનની નિશાની દૂર કરો પછી આર આવે છે. હવે આગળ, કે પસાર થતા વિદ્યુત ભારનો વિરોધ કરે તેનો એસઆઈ એકમ ઓહમ છે અને તેને ગ્રીક અક્ષર અને એક પ્રકારે ઓમેગા શબ્દ વપરાય. શું? ઓ મે ગા, ઓમેગા શબ્દ વપરાય છે. બરાબર, પણ એનો એકમ શું છે? ઓહમ, ને ઓહમની સંજ્ઞા શું છે? ઓમેગા. આર બરોબર વીના છેદમાં આઈ. જો વાહકના બે છેડા વચ્ચે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત 1 વોલ્ટ હોય અને તેમાંથી પસાર થતો વિદ્યુત પ્રવાહ 1 એમ્પિયર હોય તો વાહકનો અવરોધ 1 ઓહમ છે તેમ કહે છે. એટલે 1 ઓહમ બરાબર 1 વોલ્ટના છેદમાં 1 એમ્પિયર. સમીકરણ પરથી આપણે નીચે મુજબનો સંબંધ મળે છે, 1 બરાબર I બરાબર વીના છેદમાં R. બરાબર, સમીકરણ પરથી સ્પષ્ટ છે કે અવરોધમાંથી પસાર થતો વિદ્યુત પ્રવાહ તે અવરોધના મૂલ્યના વ્યસ્ત પ્રમાણમાં હોય છે. જો અવરોધનું મૂલ્ય બમણું કરવામાં આવે તો વિદ્યુત પ્રવાહ અડધો થાય છે. આમાં જોજો તમે, જો આઈનું મૂલ્ય આપણે બમણું કરીએ તો અવરોધ છે અડધો થાય. સમજાઈ ગયું? અને વિદ્યુત સ્થિતિમાન પણ બમણું થાય. કેટલાક પ્રાયોગિક કિસ્સામાં વિદ્યુત પરિપથમાં વિદ્યુત પ્રવાહ વધારવો કે ઘટાડવો કરવો જરૂરી હોય છે, જે ઘટકની મદદથી પ્રાપ્તિસ્થાનનો વોલ્ટેજ બદલ્યા વગર વિદ્યુત પ્રવાહનું નિયંત્રણ કરી શકાય છે તેને ચલ અવરોધ કહે છે.
विद्युत परिपथमां परिपथनो अवरोध बदलवा माटे उपयोगमां लेवाता साधनने रियोस्टेट कहे छे। એટલે ટૂંકમાં રિયોસ્ટેટમાં આપણે આપણી અનુકૂળતા મુજબ આપણે વિદ્યુત પ્રવાહનો જે અવરોધ છે તે ચેન્જ કરી શકીએ છીએ, બરાબર, અનુકૂળતા પ્રમાણે। હવે આપણે નીચેની પ્રવૃત્તિઓ વિશે માહિતી જોઈશું। विद्युत परिपथ में इलेक्ट्रॉन की गति विद्युत प्रवाह निर्माण करे छे, बराबर। विद्युत परिपथ में इलेक्ट्रॉन की गति विद्युत प्रवाह निर्माण करे छे। आ तो एक कॉमन सेंस थी जे आपणे जोई। त्यारबाद इलेक्ट्रॉन वाहक में गति करवा माटे पूर्णपणे स्वतंत्र होता नथी, जे परमाणु वच्चे की गति करे छे तेना आकर्षण द्वारा तेमनी गति नियंत्रित थई जाए छे। आम वाहक में इलेक्ट्रॉननी गति तेना अवरोध द्वारा मंद पड़ी जाए छे। आपेला परिपथ आपेला परिमाण में वाहकोमांथी जेनो अवरोध ओछो होय ते सारो वाहक कहेवाय। ओके, जेनो अवरोध ओछो तेने सारो वाहक कहेवाय, अने वाहक पर्याप्त अवरोध लगाड़तो होय तो तेने अवरोधक कहे छे। समान परिमाण धरावता वाहक माथी जेनो अवरोध वधारे होय ने निम्न वाहक कहे छे। आज परिमाण धरावतो अवाहक आनाथी पण वधु अवरोध लगाड़े छे। तो मित्रों, आज छेलो पेरेग्राफ छे एनी अंदर आपणे शुं जाणवा मळ्युं के जे रस्तामां थड़का ओछा होय, बराबर, त्यां स्पीड वधु होय, अने जे रस्तामां थड़का વધુ હોય ત્યાં સ્પીડ ઓછી હોય। સમજણ, જે વાહક તારનો અવરોધ ઓછો હોય, બરાબર, તો ત્યાં વિદ્યુત પ્રવાહ વધુ ઝડપથી જાય, અને જ્યાં વિદ્યુત પ્રવાહ છે એ જે ઓછો મીન્સ કે ધીમે ધીમે જાય ત્યાં અવરોધ વધુ હોય છે। તો આ રીતે આપણે વાત કરી। હવે આગળ આપણે સુવાહકનો અવરોધ કેના ઉપર આધાર રાખે છે એની પણ ચર્ચાઓ કરીશું, બરાબર। ત્યાર પછી આવા અગત્યના અમુક સૂત્રો જોઈશું। ત્યારબાદ આપણે આવી રીતે અમુક ઉદાહરણમાં આવતા હું સૂત્રોની તમને યાદી કરાવીશ। ત્યારબાદ તંત્રનો અવરોધ જોશું, અને આ પ્રકારની બધી માહિતી આપણે નેક્સ્ટ લેક્ચરોમાં મેળવવાની છે। આશા રાખું છું આજે જે અગત્યની વસ્તુઓ હતી સંજ્ઞાવાળી અને સૂત્રવાળી તે તમને નોંધ કરી લીધી હશે અને તમને યાદ રહી ગઈ હશે। થેન્ક યુ ફોર વોચિંગ।